નમસ્કાર, હું છું આપની સાથે નિરાલી. કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજની હેડલાઇન. ડીસા ખાતે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના તેમજ દરબાર ગ્રુપનું ઉદઘાટન કરવામાં આવ્યું. પડદરી તાલુકાને કપાસનો પાક વીમો 0% આવતાની સાથે મામલતદારને આવેદન પાઠવવામાં આવ્યું. સુરત ખાતે ઉમરાળી ગામ સ્નેહ મિલન સમારંભમાં ઘનશ્યામ બિરલાનો 53મો જન્મ દિવસ 85મી વાર રક્તદાન. આ એપ્રિલ ફૂલ નહીં, એપ્રિલ ફૂલ. 200 વૃક્ષ રોપ વિતરણ. પક્ષી બચાવો અભિયાન માટે 200 ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. પંચમહાલ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડે આજે પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં ઉમેદવારી ફોર્મ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભર્યું. પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડે આજે પોતાના વતન લકડી પોઈડા ખાતેથી પોતાના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભરવા રેલી સ્વરૂપે નીકળ્યા હતા અને ગોધરા ખાતે આવેલા ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને રાજ્ય પ્રધાન જયેન્દ્રસિંહ પરમાર સહિત પ્રભારી પરાક્રમસિંહ જાડેજાએ ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓ સર સર્કલથી રોડ શો યોજાયો હતો. પાંજરાપોળ થઈને ચિત્રા રોડ, વિશ્વકર્મા ચોક થઈ સિવિલ લાઇન રોડ ઉપર વિવિધ સમાજના લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેમને સરદાર પટેલ અને બાબા આંબેડકરની પ્રતિમાને હાર ચઢાવ્યા હતા. જિલ્લા સેવા સદન ખાતે પહોંચી કલેક્ટર ઉદિત અગ્રવાલની ઉમેદવારી ફોર્મ વિજય મુહૂર્તમાં 12:39 સમયના ટકોરે સુપ્રત કર્યું હતું. પત્રકારો સાથેની વાતચીતમાં રતનસિંહ રાઠોડે જણાવ્યું કે પોતે 3 લાખથી વધુ મતોથી જ છે. બંને જિલ્લાના પ્રમુખશ્રીઓ અને સૌ સંગઠન મારી સાથે રૂબરૂ રેલીમાં ઉપસ્થિત થઈ અને આજે વિજય નાદ સાથે આ ફોર્મ જ્યારે ભર્યું છે ત્યારે હું આમ આત્મવિશ્વાસથી મને એમ લાગે છે ખરેખર 3 લાખ વધુ મોટોથી જીતી. આમ તો ચૂંટણી પ્રચારના મુદ્દા મારા માટે જે કેન્દ્ર સરકારને લગતા જે પ્રશ્નો છે, દાખલા તરીકે રેલવેના પ્રશ્નો જે હશે એ મારી પ્રથમ પ્રાયોરિટી હશે. ત્યાં તદુપરાંત જે સ્ટેટના રસ્તાના પ્રશ્નો હશે આ પણ મારા મહત્વના મુદ્દા હશે. તેવી આશા વ્યક્ત કરી હતી. કૃણાલ ભાટિયા, કેટીવી ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ. છોટાઉદેપુર 21 લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ તેમજ ભાજપ દ્વારા પોતપોતાના ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, જેને લઈને આજરોજ કોંગ્રેસના ઉમેદવાર રણજીત રાઠવાએ આજે ઉમેદવારી નોંધાવશે. નારાયણ સ્કૂલના મેદાનથી આજરોજ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો એકઠા થવા માંડ્યા હતા. છોટાઉદેપુર 21 લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રણજીતસિંહ રાઠવાનો આજરોજ રેલી સ્વરૂપે ફોર્મ ભરાશે, જેમાં લોકસભા સાંસદ નારણ રાઠવા, પાવીજીતીપુરના ધારાસભ્ય સુખરામ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય મોહનસિંહ રાઠવા તેમજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર 21 લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસ ભાજપ વચ્ચે ખરાખરી જોવા મળે છે, તેમ કારણ કે છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ અને ભાજપના બંને ઉમેદવાર રાઠવા જાતિના છે. તે છોટાઉદેપુર જિલ્લામાં સૌથી વધુ વોટ રાઠવા સમાજને છે, જ્યારે 21 લોકસભાની બેઠક પર છોટાઉદેપુર, પાવીજેતપુર, સખેડા, નસવાડી, નાદોદ, પાદરા, હાલોલમાં આમ આટલા મત વિસ્તારોમાં સમાવેશ થાય છે. હાલમાં તો આ બેઠકને જીતવા માટે ભાજપ કોંગ્રેસ દ્વારા મરણીયા પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. બસ આ ઉત્સાહ સાથે આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. અમારા કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, યુવાન સાથીઓનો ભારે ઉત્સાહ છે અને આજે અમે સૌ સાથે મળીને ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે અને અમારો વિજય નિશ્ચિત છે. વિમલ પંચાલ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, નસવાડી. તાલાળા કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડને સુપ્રીમ કોર્ટે મોટી રાહત આપતા વેરાવળ કોંગી કાર્યકરો અને ભગવાન બારડ સમર્થકોમાં ઉત્સાહનો માહોલ, આતશબાજી કરી ઉત્સાહ વ્યક્ત કર્યો. તાલાલા કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડને ખનીજ ચોરી કરી કેસમાં સૂત્રાપાડા કોર્ટ 2 વર્ષ 9 મહિનાની સજા સંભળાવ્યા બાદ ગુજરાત રાજ્યભરના સ્પીકરે તેમને સસ્પેન્ડ કર્યા હતા અને તાલાળામાં ચૂંટણી પંચે પેટા ચૂંટણીની જાહેરાત કરી હતી. પેટા ચૂંટણીને લઈ ભગવાન બારડ હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા.
પરંતુ હાઈકોર્ટ ભગવાન બારડને રાહત ન આપતા આખરે સર્વોચ્ચ અદાલતના દરવાજા ભગવાન બારડ ખટખટાવ્યા. સુપ્રીમ કોર્ટ ભગવાન બારડને રાહત આપી છે અને તાલાલા વિધાનસભા પેટા ચૂંટણી સ્થગિત કરવા માટે સ્ટે આપતા ભગવાન બારડ અને કોંગ્રેસ ગિલમાં આવ્યા છે. કોંગી કાર્યકરો દ્વારા ભગવાન બારડને હારતુરા કરાવ્યા અને વેરાવળમાં જોરદાર આતશબાજી કરાવી ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. પહેલા તો સત્યનો વિજય થયો છે, અન્યાયની સામે ન્યાય મને મળ્યો છે. પહેલાથી જ કહેતો આવ્યો હતો કે મને ન્યાયપાલિકાની અંદર પૂરો વિશ્વાસ છે, ન્યાય મંદિર સામે કે જેને આપણે મંદિર તરીકે ગણીએ છીએ, ત્યાં જે બેઠા હોય ને ભગવાન તરીકે આપણે જોતા હોય છે, ત્યારે મને પૂરો વિશ્વાસ હતો અને મને ન્યાય મળ્યો છે એ વાતનો મને આજે આનંદ છે. ખાસ કરીને સુપ્રીમ કોર્ટે શું દિશા નિર્દેશ આપ્યો છે, કયા પ્રકારનો સ્ટે આપ્યો છે, શું વિવરણ? અત્યારે તો હું અહીંયા છું, મારા વકીલો અને લોયર ત્યાં છે, એમનો ચુકાદો આખો આવશે ત્યારે ખાવ પડે. અત્યારે બાય ઇલેક્શન જે ડિક્લેર કર્યું છે ચૂંટણી પંચે, અનલીગલી જે ડિક્લેર કર્યું હતું અને સ્પીકરે જે ઓર્ડર આપ્યો હતો અનલીગલી, એમની ઉપર સુપ્રીમ કોર્ટે કીધું કે આ ખોટું છે, એટલે અત્યારે ઇલેક્શન નહીં થઈ શકે એવો રોક લગાવી છે. અને બ્યુરો રિપોર્ટ, ગીર સોમનાથ, કેટીવી ન્યૂઝ, ગુજરાતી. પંચમહાલ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડે આજે પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં ઉમેદવારી ફોર્મ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભર્યું. પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડે આજે પોતાના વતન લકડી પોઈડા ખાતેથી પોતાના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભરવા રેલી સ્વરૂપે નીકળ્યા હતા અને ગોધરા ખાતે આવેલા ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને રાજ્ય પ્રધાન જયેન્દ્રસિંહ પરમાર સહિત પ્રભારી પરાક્રમસિંહ જાડેજાએ ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓ સર્ચ સર્કલથી રોડ શો યોજાયો હતો. પાંજરાપુર થઈને ચિત્રા રોડ, વિશ્વકર્મા ચોક થઈ સિવિલ લાઇન રોડ ઉપર વિવિધ સમાજના લોકોએ તેમનું સ્વાગત કર્યું. ત્યારબાદ તેમને સરદાર પટેલ અને બાબા આંબેડકરની પ્રતિમાને હાર ચઢાવ્યા હતા. જિલ્લા સેવા સદન ખાતે પહોંચી કલેક્ટર ઉદિત અગ્રવાલની ઉમેદવારી ફોર્મ વિજય મુહૂર્તમાં 12:39 સમયના ટકોરે સુપ્રત કર્યું હતું. પત્રકારો સાથેની વાતચીતમાં રતનસિંહ રાઠોડે જણાવ્યું કે પોતે 3 લાખથી વધુ મતોથી જીતશે તેવી આશા વ્યક્ત કરી હતી. બંને જિલ્લાના પ્રમુખશ્રીઓ અને સૌ સંગઠન મારી સાથે રૂબરૂ રેલીમાં ઉપસ્થિત થઈ અને આજે વિજય નાદ સાથે આ ફોર્મ જ્યારે ભર્યું છે ત્યારે હું આમ આત્મવિશ્વાસથી મને એમ લાગે છે ખરેખર 3 લાખ વધુ મોટોથી જીતી. આમ તો ચૂંટણી પ્રચારના મુદ્દા મારા માટે જે કેન્દ્ર સરકારને લગતા જે પ્રશ્નો છે, દાખલા તરીકે રેલવેના પ્રશ્નો જે હશે એ મારી પ્રથમ પ્રાયોરિટી હશે. ત્યાં તદુપરાંત જે સ્ટેટના રસ્તાના પ્રશ્નો હશે આ પણ મારા મહત્વના મુદ્દા હશે. પ્રિતેશ દરજી, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, પંચમહાલ. પંચમહાલ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડે આજે પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં ઉમેદવારી ફોર્મ ભરવા કલેક્ટર કચેરી ગોધરા ખાતે પહોંચ્યા. પંચમહાલ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડે આજે પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં ઉમેદવારી ફોર્મ ભરવા કલેક્ટર કચેરી ગોધરા ખાતે પહોંચ્યા. આ પ્રસંગે ખાસ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને રાજ્યમંત્રી જયેશસિંહ પરમાર, જિલ્લા પ્રભારી પરાક્રમસિંહ જાડેજા, સાંસદ પ્રભાસસિંહ ચૌહાણ સહિત ભાજપના ધારાસભ્યો અને કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડે આજે પોતાના વતન લકડી પોઈડા ખાતેથી માતાજીના દર્શન કરી ગોધરા કલેક્ટર કચેરી જવા રવાના થયા હતા. દિલીપભાઈ બારિયા, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, મહીસાગર. કેશોદમાં ચણાની ઓનલાઈન ખરીદી બંધ કરી દેતા થયો હોબાળો. કેશોદમાં સરકારી ટેકાના ભાવે ચણાની ખરીદી કરવામાં આવી રહી હતી, જેમાં આજથી ચણાની ઓનલાઈન ખરીદી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરી હોબાળો મચાવ્યો હતો. ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરોના સૂત્રો પોકાર્યા હતા. કેશોદની ઇલેક સ્કૂલ સામે આવેલા સરકારી ગોડાઉન પાસે થઈ રહેલ ઓનલાઈન ખરીદી બંધ કરી દેવામાં આવી હતી, જ્યાં ખેડૂતો પરેશાન થઈ રહ્યા હતા. છતાં કોઈ અધિકારી ના દેખાતા ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. ઓનલાઈન ખરીદી શરૂ કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગણી કરી રહ્યા છે. હું હરેશભાઈ વીડા ધ્રાબાવડથી ખેડું છું. અમને અહીંયા આજે ચણાની ઓનલાઈન કરવાની હતી અને અમને ઠેકાણું આ એની આપ્યું છે. અમે રાતે 4 વાગ્યા ને અહીંયા બધે લાઈનમાં ઉભા થઈ અમે અધિકારીને અહીંયા આવીને પૂછી ગયા હતા. અમે તો અમને આ જ જગ્યા કીધી અત્યારે કે તમે વાંઝન વાંઝો તો ખેડૂતો હું જિંદગી આખી લાઈનમાં જ ઉભા રાખવાના છે અને બધેને અધિકારી કઈ આવ્યા અમારે દસ્યા તો અત્યારે તમે અહીંયા
તો પછી ઓનલાઈન કરવાની જરૂર જ શું છે? તમારી માંગણી શું છે? હવે માંગણી અમારી છે કે વાતથી અમને આની જગ્યા લોકેશન આપ્યું છે, ઓનલાઈન અહીંયા થવું જોઈએ, બીજું કઈ નહીં. અમારે ટોકન ત્યાં અમે જવું નહીં, ગમે તે અમે ગમે ત્યાં કરવું પડે, અમે કરશું. ગોવિંદ હડિયા, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, કેશોદ. છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રણજીતસિંહ રાઠવાએ આજે ઉમેદવારી નોંધાવી. રણજીતસિંહ રાઠવાએ છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી. 21 છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રણજીતસિંહ રાઠવા આજે ઉમેદવારી નોંધાવી. છોટાઉદેપુર નારાયણ સ્કૂલથી મોટી સંખ્યામાં કાર્યકરો સાથે રેલી યોજી ઉમેદવારી પત્ર ભર્યું. રાજ્યસભા સાંસદ નારણ રાઠવા, પાવીજીતીપુરના ધારાસભ્ય સુખરામ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય મોહનસિંહ રાઠવા ઉપસ્થિતિમાં રણજીતસિંહ રાઠવાએ ઉમેદવારી પત્ર ભર્યું. રેલીમાં મોટી સંખ્યા મારા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, યુવાન સાથીઓ અને સૌ કોંગ્રેસી કાર્યકરો ભાઈ બહેનો સાથે જંગી રેલી કાઢીને અમે આવેદન ઉમેદવારી પત્ર ભરવા આવ્યા છે. એમાં સૌ જોડાયા છે, એના પરથી વિશ્વાસ અને ખાતરી છે કે આ છોટાઉદેપુર લોકસભાની બેઠક અમે જંગી બહુમતીથી જીતવાના છે, એમાં કોઈ મેનમેખ નથી. અને આ વિસ્તારના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને પણ મેં ધ્યાનથી જોયા છે. અને ખેડૂતોના પ્રશ્નો હોય, શિક્ષિત બેરોજગારોના પ્રશ્ન હોય, શિક્ષણના પ્રશ્ન હોય, આરોગ્યના પ્રશ્ન હોય, સિંચાઈના પ્રશ્ન હોય, આ બધા પ્રશ્નોની સાથે સૌથી અગત્યનો પ્રશ્ન આ વિસ્તારમાં હંમેશા લોકસભા મત વિસ્તારમાં પીવાના પાણીના પ્રશ્ન રહ્યો છે. કારણ કે ડુંગરાળ વિસ્તાર હોવાથી આ વિસ્તારને પીવાના પાણીની મુશ્કેલી પડે છે. આ બધા પ્રશ્નોને ઉકેલવાનો પ્રયત્ન કરીશું અને વર્ષોથી અમે આ પ્રશ્નો ઉકેલતા આવ્યા છે. હેન્ડપંપો બનાવ્યા, મિની પાણીની ટાંકીઓ બનાવી, ઘણી યોજનાઓ બની છે અને હજી ઘણી જરૂરિયાતો છે એ પૂરી કરવાનો પ્રયત્ન કરીશું. અને આ વચન સાથે અમે કાર્યકર મિત્રો આગેવાનો સાથે પ્રજા વતે જઈને મત માંગીને જંગી બહુમતીથી વિજય થઈશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રાહુલ ગાંધીએ જે 72,000ની ખેડૂતો માટે જાહેરાત કરી છે અને ભારતીય જનતા પાર્ટી એમ કહી રહી છે કે આ કોંગ્રેસ તરફથી લોલીપોપ આપવામાં આવી રહ્યું છે, એના વિશે શું કહેશો? એ તો જુમલો છે. ભાજપ પક્ષ 15 લાખ આપવાની જે વાત કરી છે એ 15 લાખ રૂપિયા કોઈના ખાતામાં આવ્યા છે? અમે જમીન સાથે જોડાયેલી વાત કરી છે. ખેડૂતો, ખેતમજૂરો, ઔદ્યોગિક મજૂરો, નાના કામદારો, લારી ગલ્લાવાળા, આ ભારત દેશના મધ્યમ અને ગરીબ લોકોને ધ્યાનમાં રાખીને જે પરિવારમાં 72,000 રૂપિયા સુધીની આવક નહીં થાય એવા તમામ પરિવારોને, 2.5 કરોડ સુધીના પરિવારોને અમે 72,000 રૂપિયાનું રકમ તેઓના ખાતામાં, બેંક ખાતામાં આપવાની વાત કરી છે. એટલે 72,000ની કરતાં ઓછી આવક થતી હોય તો બાકીની ખૂટતી રકમ કોંગ્રેસ પક્ષની સરકાર કેન્દ્રમાં બેસશે એટલે બેંક મારફતે એના ખાતામાં જમા આપવામાં આવશે. આ વાત સત્ય હકીકત છે. અને કોંગ્રેસ પક્ષ તો જે વચન આપે, રાહુલ ગાંધીએ જે વચન આપ્યા છે એ કરીને બતાવ્યું છે. છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ખેડૂતોને વચન આપ્યું હતું કે અમારી સરકાર બનશે તો ખેડૂતોનું દેવું માફ કરીશું. સરકાર બનતાની સાથે જ 2-3 દિવસમાં તમામ ખેડૂતોના દેવા માફ કરી દીધા. અમે ભાજપ જેવી લોલીપોપ આપવા વાળો પક્ષ નથી. આ ઇમરાન મંસૂરી, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, છોટાઉદેપુર. ભાજપના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમાને ટિકિટ મળતા ચોરવાડ ગામમાં ફટાકડાની આતશબાજી સાથે રાજેશભાઈનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરાયું. લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપે આજે જૂનાગઢ બેઠકને રાજેશભાઈ ચુડાસમા ચાલુ સાંસદને જાહેરાત કરતા જ માળિયાટી તાલુકાના ભાજપના કાર્યકરોનો ભારે ઉત્સાહ જોવા મળેલો છે. ચોરવાડ ખાતે પોલીસ ચોકી સામે ભાજપના આગેવાન કાર્યકરો ભેગા થઈને રાજેશભાઈ ચુડાસમાની ભેટી ભેટીને અભિનંદન આપ્યા હતા. રાજેશભાઈ ચુડાસમા તેમના કાર્યકરો ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ફટાકડાની ભારે આતશબાજી કરી રાજેશભાઈ ચુડાસમાનું સ્વાગત કરી વધાવ્યા હતા. રાજેશભાઈ તુમ આગે બઢો, હમ તુમારી સાથે, ભારત માતા કી જય ના ફીદી સૂત્રો સાથે ભાજપના કાર્યકરો ચોરવાડ ખાતે રેલી કાઢવામાં આવી હતી. થોડી વારથી આવું છું, ભારત માતા કી. આજ રોજ જે રાજેશભાઈ ચુડાસમાને જે ટિકિટ મળી છે, સમસ્ત જૂનાગઢ જિલ્લો આજ ખુશીની લહેર છે. અને બહુમતી ગઈ વખતે પણ જે જીતા હતા એનાથી પણ ડબલ લીડથી જીતવાના છે રાજેશભાઈ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રાજેશભાઈને જે ટિકિટ મળી છે એનો ખુશીનો માહોલ રૂપે આજે જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના અને ચોરવાડ ગામ અને તેની આસપાસના તમામ કાર્યકર મિત્રો આજે ઉત્સાહમાં, ઉમંગમાં અત્યારે સામેલ થઈ રહ્યા છે. અને એ બધા આવતીકાલથી પૂરજોશમાં કામ કરશે અને આ જીતને
2 લાખની લીડથી જીતવાનો એક રાજેશભાઈને ટિકિટ મળી એમાં સમગ્ર સરવાળા જ નહીં સમગ્ર માળિયા માંગરોળ તાલુકામાં હર્ષની હર્ષની લાગણી આવી ચૂકી છે અને સમગ્ર માળિયા માંગરોળના લોકો આજે ઉમટી પડ્યા છે અને રાજેશભાઈને જંગી લીડથી છૂટી કાઢશું એવો અમે વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ. જિલ્લા અને જૂનાગઢ જિલ્લાની અંદર રાજેશભાઈ ચુડાસમાને ટિકિટ મળતા હર્ષની લાગણી અનુભવીએ છીએ. વાઢિયા મિત્તલ, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, જૂનાગઢ. સુરત ખાતે ઉમરાળી ગામ સ્નેહ મિલન સમારંભમાં ઘનશ્યામ બિરલાનું 53મો જન્મ દિવસ 85મી વાર રક્તદાન, આ એપ્રિલ ફૂલ નહીં એપ્રિલ ફૂલ, 200 વૃક્ષ રોપ વિતરણ, પક્ષી બચાવો અભિયાન માટે 200 ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. સ્વર્ણિમ ગુજરાત યુઝ ફાઉન્ડેશન સુરતના 11મા સ્થાપના દિવસ તેમજ ઘનશ્યામ બિરલાના 53મા જન્મ દિવસ નિમિત્તે સરદાર ફાર્મ યોગી ચોક ઉમરાળી ગામના સ્નેહ મિલનના જેમાં રક્તદાન કેમ્પ તેમજ એપ્રિલ ફૂલ નહીં પણ એપ્રિલ ફૂલ રહે તે માટે વૃક્ષરોપાનું વિતરણ તેમજ પક્ષી બચાવ અભિયાન માટે ચકલીના માળાના વિતરણ દ્વારા શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નિવૃત્ત ડેપ્યુટી કલેક્ટર ઠેસિયા સાહેબ, ખોડલધામના પ્રમુખ કે કથિરિયા, કોર્પોરેટ નિલેશ કુંભાણી, લોક સાહિત્યકાર ઘનશ્યામભાઈ લાખાણી તેમજ ગામના મહાનુભાવોએ હાજરી આપી પ્રસંગને દીપાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રમુખ હિતેશભાઈ સાવલિયા અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સુંદર સંચાલન VF કુંડરિયા દ્વારા પણ કરવામાં આવ્યું હતું. નમસ્કાર, ઘનશ્યામ વસાણી બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન, કોઓર્ડિનેટર રેડ ક્રોસ બ્લડ બેંક. આજરોજ સરદાર ફાર્મ મુકામે ઉમરાળી ગામના 6ઠા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરેલું છે, જેની અંદર અમારી સંસ્થાના 11મા સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે અમે એક રક્તદાન કેમ્પ તેમજ વૃક્ષ રોપા વિતરણ અને ચકલીના માળાનું વિતરણ કરેલું છે. આજરોજ મારો જન્મદિવસ પણ છે, જેની અંદર મેં 85 વાર રક્તદાન કરી અને હું જન્મદિવસ મનાવું છું. ત્યારે મારે આપના ચેનલના માધ્યમથી બધાને સૌને અપીલ છે કે હાલ એપ્રિલ અને મેના ગાળાની અંદર જ્યારે આ ગરમીના મોસમ જ્યારે ખૂબ વધી રહ્યો છે ત્યારે રક્તની ખૂબ અછત પડે છે અને આ રક્તની અછતને પૂરો કરવા માટે દરેકે પોતાની નજીકની રક્તદાન બેંકોમાં જઈ અથવા પોતે રક્તદાન કેમ્પનું આયોજન કરી અને રક્તદાન કરવું જોઈએ. બીજું, લોકો એપ્રિલ ફૂલ કહે છે પણ મારા જન્મદિવસ નિમિત્તે હું એવું કહું છું કે એપ્રિલ ફૂલ નહીં પણ એપ્રિલ કુલ, એટલા માટે અમે 200 રોપાનું વાવેતર કરવાના છીએ જે આજરોજ વિતરણ કરીએ છીએ. તેમજ પક્ષી બચાવ અભિયાન અંતર્ગત પક્ષીના 200 માળાનું પણ વિતરણ કરેલું છે, જેની અંદર કે ભાઈ અત્યારે જે પક્ષીઓના માળા જે છે એ વિતરણ કરી અને એક પક્ષી બચાવવાનો મેસેજ પણ આપવા માગીએ છીએ. આ દ્વારા જેટલી થઈ શકે એટલી આ રાષ્ટ્ર અને સમાજની સેવા કરવાની નેમ સાથે અમારા આજના આ પ્રોગ્રામની સરસ રીતે પૂર્ણાહુતિ થાય એવી ઈચ્છીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય. ડીસા ખાતે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના તેમજ દરબાર ગ્રુપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડીસા ખાતે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના તેમજ દરબાર ગ્રુપનું ઉદઘાટન કરવામાં આવ્યું. કલાકાર હેતલ બા દરબાર તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રભારી રામસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને રીબીન કાપી કાર્યાલયનું ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જિલ્લા હોદ્દેદારો તેમજ તાલુકાના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંજયસિંહ રાહોટ, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, બનાસકાંઠા. પડદરી તાલુકાને કપાસનો પાક વીમો 0% આવતાની સાથે મામલતદારને આવેદન પાઠવવામાં આવ્યું. પડધરી તાલુકાને અસરગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે તો જાહેર કર્યા પણ પડધરી તાલુકાને 0% વીમો આપ્યો છે ત્યારે ભારતીય કિસાન સંઘ દ્વારા આજે પડધરી તાલુકા મામલતદાર સાહેબને આવેદન પત્ર આપવામાં આવ્યું. ખેડૂતો દ્વારા રોડ પર બેસી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. ઘાસચારો સળગાવીને રોડને બ્લોક કરી દેવામાં આવ્યો. પોલીસ દ્વારા 20-30 ખેડૂતોની અટકાયત કરવામાં આવી. આજરોજ પડધરી ખાતે કિસાન આંદોલનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિતેશ વોરા, રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ ડાંગર, સુરેશ બથવાર, શૈલેષ કપૂરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કિસાન આંદોલનમાં જોડાયા હતા. પડધરી તાલુકા કચેરી ખાતે આજે મામલતદાર આવેદન આપવામાં આવ્યું. આજે પડધરી મામલતદાર સાથે કિસાન સંઘ અને કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોના પ્રશ્ને આવેદન આપવામાં આવ્યું છે. ખાસ કરીને પડધરીને લેવા દેવા છે ત્યાં સુધી સરકારે સંપૂર્ણપણે 100% પડધરી તાલુકાને અછતગ્રસ્ત જાહેર કર્યો છે અને વીમા કંપનીઓ પોતાની મનમાની કરીને ખેડૂતોને 0% આપવાની વાત કરે છે. એટલે ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ
કે ભાઈ સરકારે જ્યારે આ શબ્દ જાહેર કર્યો છે ત્યારે વીમા કંપનીઓની ચર્ચા કે સરકાર શું કામ કરે છે? સમગ્ર માગણી શું રહેશે? સમગ્ર માગણી એ છે કે ખેડૂતોનો જે વીમો મળવો જોઈએ એ 100-100% હવે મળવો જોઈએ, કારણ કે આ તો ખેડૂતોની મશ્કરી સમાન વાતો કરે છે અને આવી મશ્કરી ખેડૂતો ક્યારેય સહન નહીં કરે. ચાર રાજ્યમાં દેવું માફ કર્યું છે કોંગ્રેસ સરકારે, ગુજરાતમાં શું થવું જોઈએ? ગુજરાતમાં નહીં, ઓલ્ડ હિન્દુસ્તાનમાં થવું જોઈએ. જ્યાં પણ વરસાદ નથી, જ્યાં પણ ખેડૂત દુઃખી છે, જગતનો તાપ દુઃખી છે, ત્યાં થવું જોઈએ. જે વાત કરવામાં આવે તો હું તમને કહી દઉં કે મનમોહન સિંહની સરકાર વખતે ઓલ ઇન્ડિયામાં કોંગ્રેસની ગવર્મેન્ટે ખેડૂતોને દેવા માફ કરી હતી. ત્યાર પછી 5 રાજ્યોમાં પણ કોંગ્રેસે કીધું હતું કે જો કોંગ્રેસની સરકારો આવશે તો 5-5 રાજ્યના ખેડૂતોને દેવા માફ કરશે, અને ઘડીના 6ઠા ભાગમાં કમલનાથજીએ પહેલી જ ફાઇલમાં સાઇન ખેડૂતોને દેવા માફ કરવા નીકળી છે. અને આ સરકારને જ્યાં સુધી લેવા દેવા છે ત્યાં સુધી અથેડીમાં ચાંદ બતાવીને લોકોને મૂર્ખ બનાવવાનું કામ કરે છે. અને ત્યારે સૌને કહેવા માગીએ છીએ કે આવતા દિવસોની અંદર ચૂંટણી માટે છે, વહેલા વહેલા જાગો, નગર ઘર ભેગા કરતા ખેડૂતો અચકાશે નહીં. માગણી સંતોષાશે નહીં તો રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારના કોઈ પણ અધિકારી કે પદાધિકારી રોડ પર ક્યાંય જોવા. કિસાન સંઘ અને કોંગ્રેસ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે, બાકી આજરોજ પડોતરી તાલુકા મુકામે પહેલાં તો જે આ તાલુકાના જાગૃત કિસાનો છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, એટલા માટે કે આ કિનાખોરીની સરકાર સામે, આ અન્યાય સામે આપણે ખુલ્લી છાતીએ નહીં લડીએ. તો આ તો નિર્ભર તંત્ર અને નિર્ભર સરકાર છે, તો આપણો દેશ કિસાન પ્રધાન દેશ છે, તો આ ચોર કંપનીઓના જો દેવા માફ થતા હોય, ચોર કંપનીને જો સહકાર મળતો હોય, તો આપણો તો હક છે. જગતનો તાતને જ્યારે આપઘાતનો વારો આવતો હોય ત્યારે પણ આ સરકારને શું વિચાર આવે છે એ મને ખ્યાલ નથી આવતો. જ્યારે આપણા વડાપ્રધાનશ્રીને રાતોરાત નોટબંધીના જીએસટીના સપના આવે તો મારા કિસાન ભાઈઓનો વીમો આપવો, એના દેવા માફ કરવા એવા કેમ સ્વપ્ન નથી આવતા, એવો મારો જગતનો તાત તત્કાલીન વડાપ્રધાને સવાલો પૂછી રહ્યા. સમગ્ર માગણી શું રહેશે? અમારી માગણી તો ભાઈ 100-100% ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ, એટલા માટે કે કાંઈ મફત નથી આપતા. જેની પાસે પ્રીમિયમ ન લેવું જોઈએ મારી માનસિકતા પ્રમાણે, તો છતાંય જો આ કિસાનો પ્રીમિયમ ભરતા હોય, પ્રીમિયમ ઉદ્યોગપતિઓનું હોય, એની પ્રોડક્ટનું હોય, આ તો કુદરતી પાક હોય છે કે ક્યારે વરસાદ થાય, ઓછો વધતો થાય, એના અનુસંધાને આ લોકોને પોતાનું ગુજરાન ચલાવવાનું હોય, તો મારી દ્રષ્ટિએ એમાં પ્રીમિયમ જ ન હોવું જોઈએ. આ તો ખેડૂત છે. જો કોઈ નવી કરન્સી આ દેશમાં પેદા કરતું હોય, નવો પૈસો જનરેટ કરતો હોય, તો એ ખેતીમાંથી થઈ છે, તો શા માટે આવો અડાળણી? બીજો મુદ્દો છે કે ખેડૂતોનું દેવું શું માફ થવું જોઈએ ગુજરાતમાં? અરે 100% માફ થવું જોઈએ. કોંગ્રેસની સરકારે આવું તો વારંવાર કર્યું છે. મનમોહનસિંહની સરકાર હતી ત્યારે 72,000 કરોડ રૂપિયા કિસાનોને દેવા માફ કરેલા. આજે પ્રધાનમંત્રી મામલતદાર સાહેબે કિસાન સંઘ અને કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોના પ્રશ્ને એક આવેદન આપવામાં આવ્યું છે. ખાસ કરીને પડદરીને લેવા દેવા છે ત્યાં સુધી સરકારે સંપૂર્ણપણે 100-100% પડદરી તાલુકાને અછતગ્રસ્ત જાહેર કર્યો છે, અને વીમા કંપનીઓ પોતાની મનમાની કરીને ખેડૂતોને 0% આપવાની વાત કરે છે. એટલે ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ કે ભાઈ સરકારે જ્યારે અછતગ્રસ્ત જાહેર કર્યો છે ત્યારે વીમા કંપનીઓની ચર્ચા કે સરકાર શું કામ કરે છે? સમગ્ર માગણી એ છે કે ખેડૂતોનો જે વીમો મળવો જોઈએ એ 100-100% હવે મળવો જોઈએ, કારણ કે આ તો ખેડૂતોની મશ્કરી સમાન વાતો કરે છે અને આવી મશ્કરી ખેડૂતો ક્યારેય સહન નહીં કરે. ચાર રાજ્યમાં દેવું માફ કર્યું છે કોંગ્રેસ સરકારે, ગુજરાતમાં શું થવું જોઈએ? ગુજરાતમાં નહીં, ઓલ્ડ હિન્દુસ્તાનમાં થવું જોઈએ. જ્યાં પણ વરસાદ નથી, જ્યાં પણ ખેડૂત દુઃખી છે, જગતનો તાત દુઃખી છે, ત્યાં થવું જોઈએ. જે વાત કરવામાં આવે તો હું તમને કહી દઉં કે મનમોહન સિંહની સરકાર વખતે ઓલ ઇન્ડિયામાં કોંગ્રેસની ગવર્મેન્ટે ખેડૂતોને દેવા માફ કરી હતી. ત્યાર પછી 5 રાજ્યોમાં પણ કોંગ્રેસે કીધું હતું કે જો કોંગ્રેસની સરકારો આવશે તો 5-5 રાજ્યના ખેડૂતોને દેવા માફ કરશે, અને ઘડીના 6ઠા ભાગમાં કમલનાથજીએ પહેલી જ ફાઇલમાં સાઇન ખેડૂતોને દેવા માફ કરવા નીકળી છે. અને આ સરકારને જ્યાં સુધી લેવા દેવા છે ત્યાં સુધી અથેડીમાં ચાંદ બતાવીને લોકોને મૂર્ખ બનાવવાનું કામ કરે છે. અને ત્યારે સૌને કહેવા માગીએ છીએ કે આવતા દિવસોની અંદર ચૂંટણી માટે છે, વહેલા વહેલા જાગો, નગર ઘર ભેગા કરતા ખેડૂતો અચકાશે નહીં. માગણી સંતોષાશે નહીં તો રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારના કોઈ પણ અધિકારી કે પદાધિકારી રોડ ઉપર ક્યાંય જોવા નહીં મળે. આ પ્રકાર તાલુકા કિસાન સંઘ દ્વારા આજે આવેદન આપવામાં આવ્યું છે, પાકવીમાં શું કહેશો? આજરોજ ભારતીય કિસાન સંઘ
રાજકોટ જિલ્લા તરફથી 2016 તથા ચાલુ વર્ષના પાક વીમા મળેલ ન હોય તેના સંદર્ભમાં આવેદનપત્ર અત્રે પાઠવવામાં આવેલ છે અને જે આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે એ માનનીય કલેક્ટર સાહેબશ્રીને તાત્કાલિક અસર તે ફોરવર્ડ કરી દેવામાં આવશે અને તમામ શાંતિથી આવેદનપત્ર આપી અને આજે તમામ ખેડૂતો અત્યારે રવાના થયેલ છે. કોઈ લોન ઓર્ડરનો પ્રશ્ન ઉપસ્થિત થયેલ નથી. હું ખેડૂત પડદી તાલુકાનો સતુભાઈ જાડેજા ગામ ખાખડા પહેલાં. આજે 18નો પણ વીમો સરકારે આપ્યો નથી, 16-17નો પણ આપ્યો નથી. જો ખેડૂતને વીમો સરકારે ન દેવો હોય તો ખરેખર ખેડૂતે આ પ્રીમિયમ ખેડૂત પાસેથી સરકારે પ્રીમિયમ લેવું ન જોઈએ. અને મોટા મોટા જે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ હોય, મોટા મોટા ફેક્ટરીઓ હોય અને જીન હોય, આ તે બધાને જેને હોય સહાય મળે છે અને એમાં ખોટા ખોટા પણ લાભ લઈ જાય છે. તો ખેડૂતોને જે વીમો દેવો છે એમાં સરકારને શું પેટમાં દુખે છે એ કાંઈ સમજાતું નથી. અને વહેલી વહેલી તકે દઈ દઈએ, નકર જો પડદરી તાલુકાના ખેડૂતો એકદમ સાથે મળી અને રોડ ઉપર ઉતરી જશે અને ખેડૂતો સ્વયંભૂ વેપારીઓને સાથે લઈ, જે દૂધ દેવા આવે છે એને સાથે લઈ, જે જરૂરિયાત છે બધાને સાથે રાખી અને સ્વયંભૂ ગામે ગામ અને પડદરી આખો તાલુકો બંધ પાડશે તો સરકારને અલ્ટિમેટલ છે કે દિવસ 5માં થતું હોય તો હાથ દી ન કરે અને ખેડૂતોને રોડ ઉપર ન આવવું પડે એટલે વહેલા પહેલી તકે ખેડૂતોને વીમો આપી દે એવી નમ્ર અરજ છે. અને સરકાર આ નિર્ભર તંત્ર છે એનું ખાસ જોવે. બાકી કર્મચારીઓ તો બિચારા શું છે કે એનું આજથી તમે દીધું આવેદન દે પણ એ કાંઈ જાગે કે કાંઈ કરી શકે નહીં. કર્મચારી તો એક એના જે સેવા રૂપે જે આપણું કામ કરવાનું છે સરકાર વચ્ચે છે એટલે એને નથી બહુ પ્રેશર દેતા કહેતા. પણ જો ટૂંક સમયમાં આ ખેડૂતોને જો નહીં પાક વીમો દેવામાં આવે તો ન છૂટકે સરકારને આનું પરિણામ ભોગવવું પડશે. જય જડિયા મહાદેવ. કેમેરામેન સતીશ વડગામા સાથે કેટીવી ન્યૂઝ ગુજરાતી પડધરી.